લખો. એકનો પિરામિડમાં શું લખવાનું ખબર છે? ગઈકાલની જેમ આપણે ત્રણ નો વર્ગ કર્યો હતો ને, આમાં એકનો વર્ગ, અગિયાર નો વર્ગ, એકસો અગિયાર નો વર્ગ, એવું નવ એકડા સુધી લખી નાખો. મેડમ પાંચ એકડા સુધી લખશે, તમારે નવ એકડા સુધી લખવાનું છે. ત્રણ એકડા, ચાર એકડા, પાંચ એકડા, પછી તમારે નવ એકડા સુધી લખવાનું છે. એકવાર પરીક્ષામાં પૂછાડું તું સાત એકડાનો વર્ગ, હવે સાત એકડા ગુણ્યા સાત એકડા કરો તો રાત પડી જાય, બહુ મોટો જવાબ આવે. હા બોલો, આવડે છે? બહુ સરસ, તો મને શીખડાવજે હો ભાઈ. હા હો ને, આવો ને. ના ના, એવું ના હોય. હા બોલો. બહુ સરસ, બહુ સરસ. ચાલો આપણે શીખીએ. એકનો વર્ગ એક, વચોવચ એક લખજો, વચોવચ. હવે એકવીસ નો અગિયાર નો વર્ગ, વન ટુ વન. આ બે કેમ આવ્યા? તો કે બે એકડામાં બે આવે, ત્રણ એકડા હોય તો. પણ જોજો મેડમ લખે છે એમ લખજો, પિરામિડ બનવો જોઈએ. ત્રણ એકડા હોય તો વન ટુ થ્રી, રિવર્સ ગેર, ટુ અને વન. ચાર એકડા હોય તો વન ટુ થ્રી ફોર, થ્રી ટુ વન. નવ એકડા હોય તો વન ટુ થ્રી ફોર ફાઈવ સિક્સ સેવન એટ નાઇન, એટ સેવન સિક્સ ફાઈવ ફોર થ્રી ટુ વન. લખી નાખો. પહેલા જે મને પૂછતા હતા ભાઈ, આવડી ગયું તમને? બરોબર છે, સાચું છે. હવે તમને એક સવાલ પૂછું, દસ એકડા હોય તો શું થાય? તો વચ્ચે દસ લખવાના, ઝીરો લખવાનો. મને છે લખીને આપો ને, દસ એકડા લખો ને જવાબ લખીને લઈ આવો. દસ એકડાનો વર્ગ એ ભાઈ કરે છે, એને કરવા દો, કારણ કે એમને આવડે છે એટલા માટે, અને પછી મારે એની પાસે શીખવું છે, મને નથી આવડતું. અને બહુ સહેલાઈથી કબૂલ કરી લેવાનું, મને નથી આવડતું. ના આવડતું તો બહુ, ઘણીવાર મારે ચાલુ ક્લાસ એવું થતું કે ઘણીવાર વિદ્યાર્થીઓ સવાલ પૂછે તો ના આવડે તો હું કહું કે સોરી આજે નહીં, કાલે હું જવાબ આપું, પણ બીજી દિવસે શોધીને લઈ આવવાનો. ના આવડે તો ત્રણ જણાને પૂછવાનું. હવે તો હવે ક્યાં પૂછવાનું ખબર છે? ગૂગલમાં. ગૂગલ એવા જવાબ આપે ને ઊંધા જતા, પછી એને હરખા કરવા પડે. એટલે ગૂગલમાં આ પદ્ધતિ જવાબ આવે. દસ એકડા હોય તો તમારી મેથડ બદલે, પદ્ધતિ બદલે, એ મને આવડતી નથી. બહુ ફ્રેન્કલી કહું કે નથી આવડતી, મારે શીખવી પડશે, પણ બહુ અઘરું છે એ. પણ પરીક્ષામાં નવ એકડા સુધી પૂછાય. પણ હવે પછીનું જે લખાવું છું ને એ અનલિમિટેડ છે. અનલિમિટેડ એટલે શું? તેમાં દસ નવડા નહીં, લખો તો નવનું પિરામિડ. નવના પિરામિડમાં સો નવડા હોય ને તોય થાય. તગડામાં અનલિમિટેડ છે, ત્રણની અંદર નવ્વાણું તગડા. આપણે કાલે બોલ્યા હતા ને ખબર છે, સો તગડા હોય તો શું આવે એવું બોલ્યા હતા. દરેકની મર્યાદાઓને જાણવી, જેમ આપણી મર્યાદા હોય છે ને એમ દાખલાઓની મર્યાદા હોય છે. એકની મર્યાદા શું? તો કે નવ સુધી, પછી દસ એકડા હોય તો થાય નહીં. પણ નવડાની અંદર અનલિમિટેડ છે, ગમે એટલા નવડા હોય તો થાય. નવ નવડા સુધી લખી નાખો. વૈદિક ગણિતની અંદર આ બધી જ પ્રેક્ટિસ કરવી પડે, એના માટે હજારો દાખલા ગણવા પડે. અને આ પિરામિડની આ શોધ નવડાની મેડમે કરેલી છે, તગડાની શોધે મેડમે કરેલી છે, અને અનલિમિટેડ છે એવું મેડમે સાબિત કર્યું છે. નવ સુધી, નવ નો વર્ગ નેવે નેવે એક્યાસી. હવે આમાં આઠ અને એક અણનમ રહેશે, નેવે નેવે એક્યાસી, તો ઉપરના બે આંકડા છે ને અણનમ રહેશે, એમાં કોઈ ફેરફાર થશે નહીં.
પછી 99 વર્ગ 9801. આમાં શું ફેર, શું વધ્યું? 9 અને 0, 8 અને 1 એમને એમ રહેશે. હવે થોડોક નિયમ બનાવી લો. ઉપર કેટલા, 99માં કેટલા આંકડા છે? 2. એમાંથી બાદ કરો, એક બાદ કરો એટલે 1 નવડો અને 1 0. તો 3 નવડા હોય તો કેટલા, કેટલા 9 આવે? 2 નવડા 8, 2 0 1. તો 4 નવડા હોય તો 3 નવડા 1 આટડું 3 0 અને 1. મંડો લખવા. બહુ સરસ, બસ બસ, એની જેમ જ, એની જેમ જ, એમાં 3 હતા, આમાં 9 છે. અને કહેવાય કમ્પેરિઝન, બેને સરખામણી કરવી એટલે જલ્દી યાદ રહે. હો પછી એનો નિયમ બનાવવાનો એટલે વધારે યાદ રહે. 9 નવડા હોય તો એનો જવાબ આવે 8 નવડા, પછી 8 8 0 અને 1. આમાં અણનામ શું છે? 8 અને 1, એમાં કોઈ ફેરફાર થશે નહીં. એ ખબર કેમ પડે? તો કે પહેલા બે આંકડા આવે 90 ને 81. 3માં જુઓ, 3 માં 3 3 9 0 9, એમાં અણનામ શું હતું? 0 ને 9. હવે 100 નવડા છે, કેટલા? 100. તો આનો જવાબ શું થાય? 99 નવડા 1 વખત 8, 99 વખત 0 અને 1. ખ્યાલ આવી ગયો? આ પિરામિડ છે, કાઢી નાખો. ચાલો આજે